મજામાં વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિદ્યુત ક્ષેત્ર રેખાઓનો અભ્યાસ કરવાનો છે. એક ટોપિક આપણે છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. તો સૌથી પહેલા કહું તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તો કોણે શોધેલી છે? તો કે માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શોધેલી છે. માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શોધેલી છે. બીજી વાત, વિદ્યુત ક્ષેત્ર રેખા એટલે એક એવો રસ્તો છે કે જે મુક્ત રીતે ગતિ કરી શકતો ધન વીજભાર. વિદ્યુત ક્ષેત્ર રેખા શું છે? તો એ આ છે, it is the path followed by the positive charge in electric field. It is the path followed by a positive charge in electric field. તો એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તેની ગતિ વિદ્યુત ક્ષેત્ર રેખા ના અભ્યાસ તરફ દોરી જાય છે. તો સૌથી પહેલા માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શોધી છે. અને બીજું આ છે કે એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તેની ગતિ વિદ્યુત ક્ષેત્ર રેખા એ વિદ્યુત ક્ષેત્ર રેખાના અભ્યાસ તરફ દોરી જાય છે. તો હવે તમારી જોડે છે માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શોધેલી છે. હવે આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તો એ કાલ્પનિક રેખાઓ છે, બરાબર છે. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ તો એ કાલ્પનિક રેખાઓ છે. એના માટે આવું પણ કહી શકાય, ધન વિદ્યુત ભારમાંથી બહાર નીકળે છે, ઋણ વિદ્યુત ભારમાં પ્રવેશે છે. ધન વીજભાર હશે તો એમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે આ રીતે, પણ ઋણ વીજભાર હશે તો એમાં ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશે છે. તો એક આ ખાસ યાદ રાખો, ધન વીજભારમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે, ઋણ વીજભારમાં ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશે. કાલ્પનિક રેખાઓ છે. ધન વિદ્યુતભારમાંથી બહાર નીકળે, ઋણ વિદ્યુતભારમાં પ્રવેશે. મતલબ ધન વીજભાર હોય તો એ ધન વીજભારમાંથી બહાર નીકળશે, ઋણ વીજભારની અંદર પ્રવેશશે. હવે એમાં એક આ પણ કહી શકાય, કોઈ પણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક, તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. ફરીથી તમારી જોડે ધારો કે આ રીતે ક્ષેત્ર રેખા દોરેલી છે બેટા, કોઈ ટેન્શન નહીં. તો આ જુઓ, આ કોઈ ક્ષેત્ર રેખા દોરેલી છે તો એમાં કોઈ પણ બિંદુ પાસે, ખબર નહીં ભણાવતા મને કંઈક બીજું બી યાદ આવી ગયું. હું અત્યારથી 365 દિવસની ચેલેન્જ એક રીતે હું આપી શકું છું, ઇવન કેમેરા સામે બી, કે ભણાવવાની બાબતમાં ચહેરા ઉપર કદાપી સ્મિત નહીં જુઓ એવું તો મારે કદાપી નહીં બને. મને ઇન્ટરેસ્ટ જ આવી જાય છે. એમ
તમને પણ તમારું કેરિયરનું વર્ષ છે બેટા, તો ઇન્ટરેસ્ટ ઓટોમેટિકલી આવી જવો જોઈએ. આ ખાસ યાદ રાખો. કોમ્પિટિશન બહુ છે અહીં. 40 વર્ષે બી ગમે તેટલી કઠિનાઈમાં પણ સ્મિત આપ્યા સિવાય ભણાવો, મતલબ કે તમે તમારા ક્લાયન્ટને નુકસાન કરી રહ્યા છો એવું પણ કહી શકાય ધંધાકીય રીતે જોઈએ તો. પણ રિયલીમાં કહું તો તમે ભણવાની અંદર પણ એટલી ડેપ્થ રાખો કે જેના કારણે પેપર ગમે એવું નીકળે, બરાબર, તો એ પેપરને તમે સોલ્વ કરી શકો. બરાબર, તો આ છે પ્રેક્ટિસ શીટ બધી જ સોલ્વ કરો. તો અહીંયા આપણે એક લાક્ષણિકતા ભણવા જઈએ છીએ. કોઈ પણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. તો જરાક જુઓ, સપોઝ આ રીતે તમે ક્ષેત્ર રેખા દોરેલી છે, તો આ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક એટલે આ રીતે દોરાઈ ગયું. આ બિંદુ પાસે એટલે કે એ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક એ બિંદુ પાસે, કોઈ પણ બિંદુ પાસે એટલે એ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક એ બિંદુ પાસે એટલે કે અહીંયા જે એ બિંદુ છે એ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. તો આ ખાસ યાદ રાખો. ક્ષેત્ર રેખામાં કોઈ પણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. તો આ વસ્તુ છે. એની અંદર હવે આગળ ફરીથી માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે શોધેલી છે, બરાબર છે. એના માટે આવું કહી શકાય કે it is the path followed by a positive charge when it's make in a electric field. વિદ્યુત ક્ષેત્ર વાળા વિસ્તારમાં તમે વિદ્યુત ભારને મૂકો, એકમ ધન વીજભારને, તો આ એકમ ધન વીજભાર જે માર્ગે ગતિ કરે એ માર્ગ વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. બરાબર, તો એક આ વસ્તુ પણ છે. તો પણ આ વિધાન માત્ર ને માત્ર ત્યારે સાચું છે, એક ખાસ યાદ રાખજો. આ આપણા રેગ્યુલર બુક્સોમાં નથી લખેલું હતું. અમુક બુક્સમાં આનું એક મસ્ત સ્ટેટમેન્ટ લખેલું છે કે આ વાત ત્યારે જ સાચી છે, આ મુદ્દો ત્યારે જ સાચો છે કે જ્યારે ક્ષેત્ર સુરેખ હોય, વિદ્યુત ક્ષેત્ર સુરેખ હશે, ત્યારે અહીંયા તમે આ બિંદુએ આ ધન વીજભાર મૂકો તો એ ધન વીજભાર તમારે શું કહી શકાય, તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં ગતિ કરશે. બરાબર. બાકી અસમાન એટલે કે આમ તમે આને વક્ર દોરો, એનો મતલબ એ થાય છે કે દરેક બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર જુદું જુદું છે, તો એ વખતે ધન વીજભાર એ પાથ ફોલો ના કરે. બરાબર, તો એક આ ખાસ યાદ રાખજો કે સુરેખ દિશામાં તમારું જે વિદ્યુત ક્ષેત્ર હોય તો એમાં તમે પોઝિટિવ ચાર્જ એટલે કે ધન વીજભાર મૂકો તો એ પાથ ને એ ફોલો કરશે, બાકી નહીં. તો આ છે કાલ્પનિક રેખાઓ છે, આ ઇમેજિનરી લાઈન છે. વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, ઇમેજિનરી લાઈન છે, કાલ્પનિક રેખાઓ છે. ધન વિદ્યુત ભારમાંથી બહાર નીકળે છે, ઋણ વિદ્યુત ભારમાં પ્રવેશે છે. કોઈ પણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક, આ ક્ષેત્ર રેખામાં કોઈ પણ બિંદુ પાસે દોરવામાં આવતો સ્પર્શક તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રની દિશા દર્શાવે છે. બરાબર. ધન વીજભારમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે છે, ઋણ વીજભારમાં ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશે છે. બહુ વાર આવશે પણ આ ખાસ યાદ રાખો. હવે એમાં આગળ હજુ કેટલીક લાક્ષણિકતાઓ છે. તો એની અંદર બહુ એક સરસ મજાનો મુદ્દો છે કે સમાન વિદ્યુત ક્ષેત્ર તમે કોને કહી શકો. ખાસ તમે ધ્યાન આપો, સમાન વિદ્યુત ક્ષેત્ર તમે કોને કહી શકો, તો એના માટે હું એમ કહી શકું કે જ્યારે ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય અને સમાન અંતરે હોય. શબ્દ ચેક કરો બેટા, સમાંતર અને સમાન અંતરે, ત્યારે એ ક્ષેત્ર તમારે શું કહી શકાય છે, સમાન વિદ્યુત ક્ષેત્ર. મતલબ હું આકૃતિ દોરીને બતાવું તો બેટા આવું, જો મેં આ 3 ક્ષેત્ર રેખાઓ દોરી છે, અરે 4 દોરું, એમાં ક્યાં નવું છે.
પણ આ ચારેય ક્ષેત્ર રેખાઓ મેં સમાંતર દોરી છે, તમારે તો કે દેખાય જ છે, અને સમાન અંતરે પણ દોરી છે. તો આ તમારી જોડે શું છે? તો સમાન વિદ્યુત ક્ષેત્ર. સમાન વિદ્યુત ક્ષેત્ર દર્શાવતી ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય છે અને સમાન અંતરે હોય છે. સમાન વિદ્યુત ક્ષેત્ર દર્શાવતી ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય છે અને સમાન અંતરે હોય છે. તો આ રીતે છે. આમ તો સમાન વિદ્યુત ક્ષેત્ર કોને કહી શકાય? મને અંગ્રેજીમાં સરસ આવડે છે તો ભૂલી જવું. આમ મને અંગ્રેજીમાં બહુ તકલીફ પડે છે, પણ આટલું મને જરાક અંગ્રેજીમાં સારું ભાવે છે કે each and every point the electric field is same. Each and every point the electric field is same. Each and every point the electric field is same. તો એને તમે શું કહી શકો છો? સમાન વિદ્યુત ક્ષેત્ર. તો સમાન વિદ્યુત ક્ષેત્ર દર્શાવતી ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય છે અને સમાન અંતરે હોય છે. બીજી એક વાત, ધારો કે આ રીતે બે ક્ષેત્ર રેખાઓ છે. આ બે ક્ષેત્ર રેખાઓ આ બિંદુએ છેદે છે. સપોઝ આ એ ક્ષેત્ર રેખા છે, આ બી ક્ષેત્ર રેખા છે. બંને આ રીતે જાય છે, એટલે આ રીતે જતી હશે એટલે કે દિશા હશે. તો આ બિંદુ માટે એટલે કે બી માટે એનો સ્પર્શક અહીં આવે. આ બિંદુ એટલે કે આ ક્ષેત્ર રેખા માટે એનો સ્પર્શક આ આવે, એને સમાંતર. બી માટે આ આવશે. તો બે ક્ષેત્ર રેખાઓ કદાપી, શબ્દ સાંભળજો બેટા, બે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજીને છેદતી નથી. જો છેદે તો છેદન બિંદુ પાસે બે સ્પર્શક મળે, જે એક જ બિંદુએ, આ એક જ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની બે દિશા દર્શાવે, જે કદાપી શક્ય નથી. માટે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી. ખાસ યાદ રાખજો, બે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજીને છેદતી નથી. જો છેદે તો છેદન બિંદુ પાસે બે જુદા જુદા સ્પર્શક મળે છે, જે એક જ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની બે દિશા દર્શાવે, જે કદાપી શક્ય નથી. માટે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજીને છેદતી નથી. બરાબર. તો આ સમાન વિદ્યુત ક્ષેત્ર માટે વિચાર્યું, આ ક્ષેત્ર રેખા માટે વિચાર્યું. હવે એની અંદર ધારો કે તમારે આવું છે કે એકમ ક્ષેત્રફળમાંથી લંબ રૂપે પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. ફરીથી શબ્દ જુઓ, એકમ ક્ષેત્રફળમાંથી લંબ રૂપે બહાર નીકળતી એટલે કે લંબ રૂપે પસાર થતી, એટલે આમ તો ધન વીજભાર હોય તો બહાર નીકળે, ઋણ વીજભાર હોય તો અંદર પ્રવેશે. એટલે લંબ રૂપે પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. તો હવે તમે જુઓ, આપણે આ બે મુદ્દા તો જોયા જ હતા. સમાન વિદ્યુત ક્ષેત્ર માટે બરાબર છે, અને બે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજીને છેદે નહીં. આ બે મુદ્દાઓ આપણે સરસ જોઈ લીધા. હવે બેટા જુઓ કે ફરીથી એકમ ક્ષેત્રફળમાંથી લંબ રૂપે પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા
એ વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. તો આવું લખી શકાય કે N/A varies E, N/A varies E, તો માટે કહી શકાય છે N/4πr² બરાબર N/4πr² વેરિએસ કે Q/r² વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા માટે. તો N/4πr² વેરિએસ Q/4πε0 r². આ 4π નીકળી જાય, r² નીકળી જાય, તો N વેરિએસ Q/ε0, તો N બરાબર બીટા Q/ε0. સરળતા ખાતર બીટા સપ્રમાણતાનો અચળાંક છે, સરળતા ખાતર બીટા બરાબર શું લઈ લઈએ છીએ તો 1. તો પછી એક સિમ્પલ પ્રશ્ન છે કે આ Q ધન વીજભાર છે, Q એટલે ધન વીજભાર છે, તો એકમ ધન વીજભારમાંથી બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ કેટલી? તો જરાક જુઓ, 1 કુલંબ ધન વીજભાર ε0 એટલે 8.85 ગુણ્યા 10⁻12 તો 10⁻12 ભાગ્યા 8.85 10 ભાગ્યા 8.85 ગુણ્યા 10⁻11 તો તમારો જવાબ આવે. આ ચેપ્ટરનો બેટા યાદ રાખજો કે 10 ભાગ્યા 1.6 આવે તો 6.25, પણ 10 ભાગ્યા 8.85 આવે તો 1.13. આ મેક્સિમમ આવે છે. તો એક આ યાદ રાખી શકાય છે કે 1 કુલંબ પણ કયો વીજભાર છે? સપોઝ ધન. જો ધન વીજભાર હશે તો ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે, ઋણ વીજભાર હશે તો ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશશે. પણ કેટલી ક્ષેત્ર રેખાઓ 1 કુલંબ ધન વીજભારમાંથી બહાર નીકળે તો એ સંખ્યા આ આવી. તો આ સૂત્રને ધારીને જોઈએ તો ε0 તો અચળ છે, તો એનો મતલબ આવું ના કહી શકાય કે જો આ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા વિદ્યુત ભારના સમપ્રમાણમાં, એટલે E વેરિએસ Q અને Q વેરિએસ N, એટલે જેટલો વીજભાર વધારે હશે એટલી તમને ક્ષેત્ર રેખાઓની સંખ્યા કેવી મળશે? વધારે. તો એ પ્રમાણે તીવ્રતા પણ કેવી મળશે? વધારે. તો કોઈ પણ વીજભારમાંથી, બરાબર, કોઈ પણ વીજભારમાંથી કેટલી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળશે એ માટે તમે એમ કહી શકો કે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એ વિદ્યુત ભારના સમપ્રમાણમાં, અને એ વિદ્યુત ભારનું જેટલું મૂલ્ય હશે એટલી સંખ્યા તમને અહીંયા મળે છે. તો આ ટોપિક હતો કે ભાઈ એકમ ક્ષેત્રફળમાંથી લંબ રૂપે પસાર થતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા. મતલબ તમારું આ છે કે તમારો જે આ Q વીજભાર હતો ને, તો આ તમે Q વીજભાર જ વિચારી લો, Q વીજભાર જ વિચારી લો. તો આ Q વીજભારમાંથી બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા તમારા Q વીજભારને ગોળાના કેન્દ્ર તરીકે લો તો એ દરેક દિશામાં તમારી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળતી હશે, બરાબર. અને એટલા માટે હું કહું છું કે આ ગોળાના કેન્દ્ર પર તમારો કયો વીજભાર છે તો +Q, અને આ ત્રિજ્યા કેટલી છે તો કે R. તો કેટલી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે છે લંબ રૂપે? તો જુઓ 1 2 3, આ તો ત્રિજ્યા બતાવી છે. 1 2 3 4 5 6 7 8 9 10,
તો અહીંયા n બરાબર કેટલી ગણી શકાય 10 બરાબર. તો એક આ મુદ્દો યાદ રાખજો, એકમ ક્ષેત્રફળમાંથી લંબ રૂપે પસાર થતી અથવા બહાર નીકળતી, ધન વીજભાર હોય તો બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એ વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં છે. એ પરિણામ તો એકમ ક્ષેત્રફળ, તો બેટા ક્ષેત્રફળ ક્યાં આવે? નીચે. તો આવે ક્ષેત્રફળ નીચે. ક્ષેત્ર રેખાઓની સંખ્યા તો n/a વેરિએસ e, n/4πr², વેરિએસ q/r². તો r² નીકળી જાય, 4π નીકળી જાય, n વેરિએસ q/ε0. તો બીટા q/ε0. સરળતા ખાતર બીટા બરાબર 1, તો n બરાબર q/ε0. તો 1/8.85 ગુણ્યા 10⁻12. તો આ રીતે તમારે જવાબ આવશે કે 1.13 ગુણ્યા 10⁻11. હવે એમાં યાદ કરો હજુ કે આપણે કેટલીક લાક્ષણિકતાઓ એની ભણ્યા, એમાં હજુ તમે n બરાબર q/ε0 લાવ્યા. હજુ એમાં એક વાત છે કે સપોઝ તમારી જોડે આ પ્લસ q છે અને માઈનસ q છે, તો ધન વીજભારમાંથી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે અને ઋણ વીજભારમાં ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશે. તો બોલો બરાબર છે? જોઈ લો, આ ધન વીજભારમાંથી આ બહાર નીકળી, આ ઋણ વીજભારમાં એ અંદર પ્રવેશી. હજુ દોરવી હોય તો દોરો. તો આ ધન વીજભારમાંથી બહાર નીકળી, આ ઋણ વીજભારમાં અંદર પ્રવેશી. આ ધન વીજભારમાંથી બહાર નીકળી, આ ઋણ વીજભારમાં પ્રવેશી. આ ધન વીજભારમાંથી બહાર નીકળી, આ ઋણ વીજભારમાં પ્રવેશી. આ ધન વીજભારમાંથી બહાર નીકળી, આ ધન વીજભારમાં પ્રવેશી. આ ધન વીજભાર, આ ધન વીજભાર, આ રીતે છે. સર એક આ વક્ર કેમ થઈ જાય છે એનું કારણ સમજાવો. સાહેબ આ સીધું ના દોર દો, તમને તકલીફ શું છે, પણ વક્ર એટલા માટે દોરીએ છે કે તમને સમજાવું કે વીજભાર અલગ છે. અહીંયા જોઈ લઈએ તો બેટા અહીંયા ફરીથી હું અલગ પેનથી બતાવું તો આ તમારી જોડે પ્લસ q વીજભાર છે અને સપોઝ આ માઈનસ q વીજભાર છે. તો આ 1 2 3 4 5 પાંચ ક્ષેત્ર રેખાઓ બહાર નીકળી અને પાંચ ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશી. એ સિવાય અહીંયા બી આ રીતે આવશે. સપોઝ હું થોડો પ્રયત્ન કરું આ સહી રીતે આવે, ના આવે તો પછી તમે બોલતા નહીં ભાઈ મને. ખાસ યાદ રાખજો, આ ધન વીજભારનું જેટલું મૂલ્ય છે, મતલબ કે આ ધારો કે 3 કુલમ છે અને આ -3 કુલમ છે, તો ફિક્સ આપણે તો ભણે n બરાબર q/ε0. તો બંનેમાં q કેવો છે? સરખો. તો આ ધન વીજભારમાંથી કેટલી ક્ષેત્ર રેખાઓ બહાર નીકળે? તો આ 3 ને 2 5 6 7 8 9 અને 10. તો અહીંયા બી જ હોય. આ 3 ને 2 5 તો 6 7 8 9 અને 10. ધન વીજભારમાંથી 10 ક્ષેત્ર રેખાઓ બહાર નીકળી, ઋણ વીજભારમાં 10 ક્ષેત્ર રેખાઓ અંદર પ્રવેશી. તો આ રીતે આ મુદ્દો પૂરો થયો. હવે એની અંદર સપોઝ હું આવું લઉં કે અહીંયા q છે અને ધારો કે આ q' છે. માઈનસ કરો પણ q'. હવે ધારી લઈએ છીએ આપણે કે q નું મૂલ્ય q' કરતા વધારે છે. મતલબ કે આ q નું મૂલ્ય q' કરતા વધારે છે. મતલબ કે આ 3 નહીં પણ ધારો કે આ રીતે 30 કુલમ છે, તો અહીંયા ધારો કે 25 કુલમ છે પણ ઋણ. તો આ 30 કુલમ છે તો આમાંથી તો ક્ષેત્ર રેખાઓ વધારે જ બહાર નીકળશે. તો હું અહીંયા 1 2 વધારે દોર દઉં છું. એ તો ગણતરી તો મેં તમને બતાવી, પણ આ રીતે મેં 2 કે 3 વધારે બતાવી દીધી. એની સરખામણીમાં આ ઓછી બતાવી છે. તો થશે શું? પ્લસ q વિદ્યુતભારમાંથી બહાર નીકળતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા એને હું n1 ગણું તો એ કેટલી આવશે? q ભાગ્યા ε0 માઈનસ q' વીજભારમાં
અંદર પ્રવેશતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા n2 તો એ કેટલી આવશે q ડેશ ભાગ્યા એપ્સાઇલોન 0 તો કેટલી ક્ષેત્ર રેખાઓ બહાર જશે તો આટલી અને અંદર કેટલી જશે તો આટલી બહાર જતી આટલી અંદર જતી આટલી તો n1 n2 જેટલી ક્ષેત્ર રેખાઓ આ યાદ રાખજો કોઈ જગ્યાએ વિરામ નહીં પામે પણ અનંતની યાત્રાએ આગળ વધશે બરાબર અનંતની યાત્રાએ આગળ વધશે મતલબ કામ આગળ ને આગળ ગતિ કરશે અનંત અંતરે વિદ્યુત ક્ષેત્ર 0 થાય છે તો એક આ મુદ્દો પણ ભણ્યા કે પ્લસ q વીજ બારમાંથી કેટલી બહાર નીકળે q બાય એપ્સાઇલોન 0 q ડેશ માંથી કેટલી બહાર નીકળે q ડેશ બાય એપ્સાઇલોન 0 તો q ડેશ કરતો q નું મૂલ્ય વધારે હતું એટલે n1 વધારે થાય તો n1 n2 એટલે આ બેની બાદબાકી જેટલી ક્ષેત્ર રેખાઓ એ તમાર શું થાય તો અનંતની યાત્રાએ આગળ વધશે ચલો આ કામ પત્યું હવે એની અંદર છે આ જ વિદ્યુત ક્ષેત્ર રેખામાં એક મુદ્દો છે કે વિદ્યુત ક્ષેત્ર ન હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ ન હોય વિદ્યુત ક્ષેત્ર છે તો તમે કાલ્પનિક રીતે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ દોરો છો પણ વિદ્યુત ક્ષેત્ર ન હોય તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ ન હોય વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એમાં છે આ રીતે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી બંધ ગાળા રચતી નથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ કદાપી બંધ ગાળા રચતી નથી બરાબર તો વિદ્યુત ક્ષેત્ર ન હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ ન હોય કદાપી બંધ ગાળા રચતી નથી તો આ તમારી જોડે વાત હતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ માટે કદાપી નેવર ક્રિએટ ક્લોઝ લૂપ બરાબર છે અને વિદ્યુત ક્ષેત્ર ન હોય ત્યાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ પણ હોતી નથી બરાબર છે એમાં તમારે લખી શકાય ગીચોગીચ ક્ષેત્ર રેખાઓ તો આ ગીચોગીચ ક્ષેત્ર રેખાઓ એ પ્રબળ વિદ્યુત ક્ષેત્ર દર્શાવે છે અને છૂટી છૂટી ક્ષેત્ર રેખાઓ એ તમારે નિર્બળ વિદ્યુત ક્ષેત્ર દર્શાવે છે તો ગીચોગીચ ક્ષેત્ર રેખાઓ એ પ્રબળ વિદ્યુત ક્ષેત્ર બતાવે છે છૂટી છૂટી ક્ષેત્ર રેખાઓ એ નિર્બળ વિદ્યુત ક્ષેત્ર દર્શાવે છે તો આ તમારી જોડે વાત છે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ માટે તો એના માટે તમે આ રીતે એની લાક્ષણિકતાઓ એના માટે એક આ ઇક્વેશનનો અભ્યાસ અને એ સિવાયની કેટલીક લાક્ષણિકતાઓ તમે જોયેલી છે બરાબર તો આ મુદ્દો હતો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ માટે મજામાં બેટા હવે આપણે આગળનો ટોપિક ભણવા જઈ રહ્યા છીએ સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ તો જરાક ટોપિકનું નામ જોઈ લેજો આને લગતા 2 કે 3 પણ સરસ ક્વેશ્ચન છે અને પૂછાવાની શક્યતા મેક્સિમમ હોય છે સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ આ આપણો ટોપિક છે સમાન વિદ્યુત ક્ષેત્ર each and every point the electric field is same તો એના સમાન વિદ્યુત ક્ષેત્ર કહેવાય આ સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ એનો આપણે અભ્યાસ કરવો છે તો સૌથી પહેલા બેટા જુઓ આ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ
સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ. તો આ સમાન વિદ્યુત ક્ષેત્રમાં કોઈ વિદ્યુત ભારિત કણ લંબ રૂપે દાખલ થાય છે. બરાબર છે. તો લંબ રૂપે દાખલ થાય તો આ જે બિંદુએ આ વિદ્યુત ભારિત કણ દાખલ થયો ત્યાંથી એ આ રીતે પરવલય માર્ગે ગતિ કરશે. એક કામ કરું, તમને પરવલય જેવું ના એટલે વક્ર માર્ગે ગતિ કરશે. તમને એવું લાગે તો આપણે એની એક દવા કરી દઈએ, થોડોક વ્યવસ્થિત પેરાબોલા દોરી દઈશું. તો આ રીતે છે. તો અહીંયાથી આ Q વીજભાર m દળ ધરાવતો વિદ્યુત ભારિત કણ અહીંયા દાખલ થયો. તો આ જે દાખલ થયો એ ક્ષેત્ર સાથે કેટલા ખૂણે દાખલ થયો? 90 ડિગ્રીએ. qm. હવે એને સુરેખ દિશામાં કેટલું અંતર કાપ્યું છે જુઓ. તો x જે બિંદુએ દાખલ થયો એના ઉગમ બિંદુ માની લઈએ. તો આ તમારી y અક્ષ, આ તમારી શું થશે? x અક્ષ. તો x જેટલું સુરેખ અંતર, ધારો કે એનો રિયલીમાં ગતિમાર્ગ તો આ જ છે ને. તમે ઓપ્ટિક્સમાં ભણ્યા છો કે રિયલ ગતિમાર્ગ એનો આ છે. તો ખરેખર એ અહીંયા ટચ થાય, પણ એ ક્યાં ટચ થાય છે? આટલો. તો એનું વિચલન કેટલું થાય છે? તો એ આટલું. x જેટલું અંતર કાપતા એનું y જેટલું વિચલન થાય છે. આ સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ, તો એને લગતો એક્ઝામ્પલ તમારે કેવી રીતે આવશે? તો જો તમે પહેલું વિચારો કે આ વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર છે. આ વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ તમે ધન વીજભારિત કણને ગતિ કરાવો, એના એ દિશામાં જ ગતિ કરાવો. તો થીટા બરાબર 0 ડિગ્રી. થીટા બરાબર 0 ડિગ્રી એટલે એ જ દિશામાં એને તમે એના ઉપર બળ લાગશે. એનો મતલબ કે એ વિદ્યુતભાર ગતિ કરશે. હવે ધારો કે તમારે ઋણ વીજભાર છે, તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એ ગતિ કરશે. ઋણ વીજભાર હશે તો એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરશે, અને ધન વીજભાર હશે તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં જ ગતિ કરશે. તો વિચલનનો પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. થીટા કોણે તમે દાખલ કરો, મતલબ કે અહીંયા આપણે 90 ડિગ્રીએ કહીએ છીએ, એટલે કે તમે થીટા કોણે અથવા 90 ડિગ્રીએ દાખલ કરો કે જે થીટાનું મૂલ્ય 0 પણ ના હોવું જોઈએ અને 180 પણ ના હોવું જોઈએ. મતલબ દિશામાં કે વિરુદ્ધ દિશામાં ગતિ કરાવો તો એ સુરેખ માર્ગે જ ગતિ કરવાનું છે, પણ 0 કે 180 સિવાયના ખૂણે એન્ટર કરાવો તો એ પરવલય માર્ગે ગતિ કરે છે. તો એ ક્યાં ગતિ કરે છે? પરવલય માર્ગે ગતિ કરે છે, અથવા તો વક્ર માર્ગે ગતિ કરે છે એમ કહી શકાય. તો એની અંદર હું આટલા મુદ્દાઓ કહી શકું છું કે વિદ્યુત ભારિત કણને સમાન વિદ્યુત ક્ષેત્રમાં લંબ રૂપે દાખલ કરતા તે વક્ર માર્ગે ગતિ કરે છે. બરાબર છે. ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ જે કણની ગતિ છે એ પ્રમાણે આ ગતિ કહી શકાય છે. તો વિદ્યુત ભારિત કણને સમાન વિદ્યુત ક્ષેત્રમાં લંબ રૂપે દાખલ કરતા તે તમારે કયા માર્ગે ગતિ કરે? વક્ર માર્ગે ગતિ કરે. ગુરુત્વ પ્રવેગામ નીચે જ લાગે છે, તો એ દિશામાં તમે કોઈ પદાર્થ ન ફેંકો તો એનો સુરેખ માર્ગ નહીં બદલાય.
એ પદાર્થને પૃથ્વીના કેન્દ્ર તરફ ફેંકો તો એનો સુરેખ માર્ગ નહીં બદલાય, પણ તમે આમ કરીને ફેંકો દો પદાર્થને તો એ આ રીતે કોઈક ને કોઈક અલગ માર્ગે એટલે કે પ્રક્ષિપ્ત ગતિના જેમ પરવલય માર્ગે ગતિ કરે છે. તો એક ખાસ યાદ રાખો, ગુરુત્વાકર્ષણ બળની દિશામાં કે વિરુદ્ધ દિશામાં ફેંકો તો એ સુરેખ માર્ગે ગતિ કરશે, પણ એ સિવાયની કોઈ બી દિશામાં ગતિ પદાર્થને ફેંકો તો એ વક્ર માર્ગે ગતિ કરશે. બસ આ એ જ કોન્સેપ્ટ છે. તો એની અંદર આની અંદર અહીંયા તમારો વીજભાર અને દળ કેટલા છે તો કે Q અને M બરાબર છે. તો વિદ્યુત ભારિત કણને સમાન વિદ્યુત ક્ષેત્રમાં લંબ રૂપે દાખલ કરતા તે વક્ર માર્ગે ગતિ કરે છે. થીટા નોટ ઇક્વલ ટુ 0 ડિગ્રી જોઈએ, મતલબ એની દિશામાં જ વિદ્યુત ક્ષેત્રની દિશામાં નથી ફેંકવાનું, એની વિરુદ્ધ દિશામાં પણ નથી ફેંકવાનું. તો આવું મળશે. તો હવે આની અંદર x દિશા માટે તમારું સમીકરણ શું લખાશે જરા જુઓ. તો જરાક જુઓ કે s બરાબર v0t પ્લસ 1/2 at સ્ક્વેર. તો x દિશા માટે એટલે x, તો આ x, તો આ x. જ્યાં સદિશ રાશિ આવે ત્યાં ઘટક x આવશે. હવે યાદ કરો, વિદ્યુત ક્ષેત્ર બેટા કઈ દિશામાં છે? y દિશામાં. તો વિદ્યુત ભારિત કણ પર જે બળ લાગે છે, આપણે કીધું હતું વિદ્યુત ક્ષેત્રના લીધે બળ કેટલું લાગે? QE. પણ અહીં વીજભાર Q કયો છે? સ્મોલ. બળનું સૂત્ર શું છે? F બરાબર ma. તો ma બરાબર સૂત્ર શું આવશે? QE. તો A બરાબર તમારું સૂત્ર શું થશે? QE upon m. પ્રવેગનું સૂત્ર કેટલું મળશે? QE upon m. તો માટે આ સૂત્ર તમને આવું મળશે કે પ્રારંભિક વેગ, હવે ધારો કે પ્રારંભિક વેગને આપણે માની લઈએ છીએ કે પ્રારંભિક વેગ av છે. તો sx તો v0x into t plus 1/2 ax t square. તો x દિશામાં કાપેલું અંતર તો એ કેટલું છે? તો આપણે અહીં લખેલું છે x. જે બિંદુ ઉગમ બિંદુ પાસે દાખલ થાય એટલે કે વિદ્યુત ક્ષેત્રમાં જે બિંદુએથી દાખલ થાય એ બિંદુએ વેગ કેટલો છે? v. તો અહીંયા લખાય v into t. t સમય સુધી ગતિ કરે છે પ્લસ 1/2 0 t સ્ક્વેર. એ સાહેબ આ 0 કઈ રીતે? બેટા પ્રવેગ કોના લીધે મળે? વિદ્યુત ક્ષેત્રના લીધે. તો વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં છે? y. તો પ્રવેગ કઈ દિશામાં હોય? y. તો x દિશામાં પ્રવેગ કેટલો આવશે? 0. તો માટે તમારું સૂત્ર આવ્યું x બરાબર vt. એકદમ સિમ્પલ જ છે બેટા, એકદમ જાતે જ લખી શકાય. x બરાબર vt. ચલો આ પતી ગયું. હવે તમારી જોડે સૂત્ર છે y દિશા માટે. બેટા આની અંદર તમે જ સૂત્ર મને લખાવો, મને તો નથી આવડતું કશું. તો sy સેકન્ડ યર નહીં, v0y into t plus 1/2 ay t સ્ક્વેર. તો y દિશામાં કેટલું અંતર કાપે છે? તો કે y. પ્રારંભિક વેગ કેટલો છે? તો કે 0 પ્લસ 1/2 y દિશામાં પ્રવેગ કેટલો? તો આ તમારો પ્રવેગ તમે શોધેલો જ છે QE by m. તો હું અહીંયા લખું છું QE by m into t સ્ક્વેર. તો માટે તમારો જવાબ આવ્યો કે y બરાબર 1/2 QE ભાગ્યા m into t સ્ક્વેર. તો બે બેટા બહુ સરસ મજાના સૂત્રો મળ્યા કે x બરાબર vt અને y બરાબર 1/2 QE by m અને t સ્ક્વેર. બરાબર. તો x દિશા અને y દિશા પ્રમાણે તમને બે સૂત્ર મળ્યા. x બરાબર vt, તો t
t બરાબર તમે શું લખી શકો x ભાગ્યા v બરાબર t પણ તમે લખી શકો. આ સમીકરણ બંનેને એક નંબર આપીએ તો t બરાબર તમે અહીંયા કિંમત પણ મૂકી શકો છો. બરાબર. તો આપણને ખબર છે કે સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણની ગતિ, તો એ ગતિનો અભ્યાસ કરવા માટે સમાન વિદ્યુત ક્ષેત્રમાં આ ટોપિક હું ત્યાં લખી દઉં છું. આ પ્રવેગ કેવી રીતે આવ્યો તો અહીંયા હું લખી દઉં છું. બેટા જુઓ કે F બરાબર ma, લીલી પેન જોઈ ગયો હું, F બરાબર QE, બંને સમીકરણ સરખાવો બેટા. ma બરાબર QE, તો પ્રવેગ A બરાબર સૂત્ર શું આવ્યું QE/m, એ અહીંયા આપણે ઉપયોગ કર્યો છે. બંને સમીકરણનો સમન્વય કરો x અને y નો, તો આ સૂત્ર તમને આવું મળશે y બરાબર 1/2 QE/m, t² ની જગ્યાએ શું લખાશે x² ભાગ્યા v². તો માટે આ સૂત્ર આવું લખી શકાય y વેરિએસ x², y વેરિએસ x². તો આ તમારું કામ પત્યું. બરાબર છે કે y વેરિએસ x², તો આ થાય. તમે એક બહુ સરસ મજાનો ક્વેશ્ચન 11th માં ભણ્યા છો કે એ હું ખાસ નોટ્સ અહીં લખી દઉં છું કે એના ઉપરથી ઘણા એક્ઝામ્પલ આ વાક્ય પરથી સેટ થાય છે કે ભાઈ સમય t નો લોપ કરવો, સમય t નો લોપ કરવો એટલે ગતિપથનું સમીકરણ મેળવવું. સમય t નો લોપ કરવો એટલે ગતિપથનું સમીકરણ મેળવવું. તો અહીંયા જુઓ, આ સમય t ની કિંમત જે હતી x ભાગ્યા v એ અહીંયા મૂકી દીધી, તો આ તમારી જોડે જવાબ આવ્યો. આમ તો તમને પરવલય ગતિમાં પણ ખબર છે કે x બરાબર v0 cos θ into t હતું. મને યાદ છે x બરાબર v0 cos θ into t હતું, એટલે તમે t બરાબર x ભાગ્યા v0 cos θ લખતા હતા. હવે y વાળા જે સમીકરણ તમને મળ્યું y નું, જેમાં x નું હતું એમ y નું જે સમીકરણ મળ્યું એમાં તમે t ના જગ્યાએ આજે ફેદી જોજો x ભાગ્યા v0 cos θ મૂક્યા હતા. તો ત્યાં તમારો નિયમ આ હતો કે સમય t નો લોપ કરવો એટલે ગતિપથનું સમીકરણ મેળવવું. તો એટલા માટે તમે પેલું સૂત્ર લાવ્યા હતા કે y બરાબર, આ પણ યાદ રાખો બેટા, tan θ કૌંસની બહાર x minus 1/2 gx² ભાગ્યા v0² cos² θ. તો ax minus bx² પ્રકારનું સમીકરણ એ પરવલય ગતિપથનું સમીકરણ હતું. તો અહીંયા તમારા y વેરિએસ x² પરથી કહી શકાય કે આ કણનો ગતિ માર્ગ કેવો હશે, તો કે પરવલય હશે. કારણ કે x ધન હશે કે ઋણ, y તમને હંમેશા કેવો મળશે ધન. તો x પ્લસ કે માઈનસ લો પણ એનો વર્ગ થાય એટલે y ધન મળે. તો એવા કિસ્સામાં તમે બેઝિક મેથ્સમાં આ રીતે પરવલય દોરતા જ હતા. હવે આના લગતો ક્વેશ્ચન કેવી રીતે પૂછાય છે તો એ તમે ખાસ યાદ રાખજો કે સૌથી પહેલા એ y = 1/2 QE/m x² ભાગ્યા v². તો સમય t નો લોપ કરો તો ગતિપથનું સમીકરણ મેળવવું. તો આને લગતા તમારે ક્વેશ્ચન એક્સરસાઇઝ 1, 2 અને 3, તો એની અંદર 2 અને 3 માં કેટલાક એના એક્ઝામ્પલ તમને આપેલા છે. તો એમાં જુઓ એક એક્ઝામ્પલ, એના લગતો એક એક્ઝામ્પલ હું અહીંયા તમને કહું છું કે
મળી જવો જોઈએ, ટાઈમ બગડે છે છોકરાઓનો. મમ્મી આની અંદર એક એક્ઝામ્પલ આવો છે. સોરી બેટા, લેટ થયું થોડું. y દિશામાં 10⁻³ વોલ્ટ પર મીટર વાળું વિદ્યુત ક્ષેત્ર છે. y દિશામાં 10⁻³ વોલ્ટ પર મીટર વાળું વિદ્યુત ક્ષેત્ર છે. એટલે E બરાબર તમારે શું લખાશે? 10⁻³ વોલ્ટ પર મીટર. હવે 10⁻⁶ કુલમ વીજભાર છે એટલે q વીજભારની કિંમત મળી ગઈ 10⁻⁶ કુલમ. 1 ગ્રામ દળ ધરાવતો પદાર્થ છે તો બોલો m બરાબર તમારી કિંમત કેટલી આવી? 1 ગ્રામ. તો આ E, Q અને m આ ત્રણ મળી ગયા. હવે શબ્દ સાંભળજો. વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હતું? y. હવે ઉગમ બિંદુથી ધન x દિશામાં 10 મીટર પર સેકન્ડના વેગથી ગતિ કરતા ક્ષેત્રમાં, એટલે અહીંયા વેગ એનો v કેટલો આપ્યો છે? x દિશામાં 10 મીટર પર સેકન્ડ ના વેગથી ગતિ કરતી દિશામાં પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. તો 10 સેકન્ડ પછી તેની ઝડપ કેટલી? તો 10 સેકન્ડ પછી એની ઝડપ કેટલી હશે? તો યાદ કરો, તમે સૂત્ર આવું મૂકશો કે v બરાબર vx² + vy². તો આની અંદર તમે જુઓ કે vx તો તમારો પ્રારંભિક વેગ તો કેટલો આપેલો છે? 10. vy નો સ્ક્વેર તો જરાક જુઓ કે પ્રવેગ બરાબર વેગ ભાગ્યા સમય. તો વેગ બરાબર પ્રવેગ ગુણ્યા સમય. તો પ્રવેગ એટલે શું લખશો તમે? qe ભાગ્યા m. એક મિનિટ, આ પ્રવેગ કઈ દિશામાં? y દિશામાં. તો આ વેગ પણ તમને ક્યાં મળશે? y દિશામાં. v બરાબર v0 + at આવે, પણ પ્રારંભમાં y દિશામાં વેગ કેટલો છે? 0. એટલે v બરાબર v0 + at. આ કિંમત મૂકો તો એમાં પ્રારંભિક વેગ તમારો કેટલો થઈ જશે? 0. એટલે આ તમારી જોડે સૂત્ર કયું આવી જશે? v બરાબર at. હવે પ્રવેગ કેટલો છે? તો તમને ખબર છે qe/m. તો vy બરાબર પ્રવેગ એટલે qe/m અને સમય t એટલે 10 સેકન્ડ. તો qe/m * t એટલે vy. તો આ કિંમત પણ તમને મળે છે. તો આ રીતે તમે 10 સેકન્ડ પછી ઝડપ એ શોધી શકતા હો છો. બરાબર? તો આ એક સરસ મજાનો ક્વેશ્ચન છે. એમાં બીજો ક્વેશ્ચન જરાક જોજો. આ તમારે કયા નંબરનો હતો? કે 33 નંબરનો ક્વેશ્ચન છે એક. બરાબર છે? અને એના પછી એક 40 નંબરનો ક્વેશ્ચન છે બીજો. આ બે નંબર યાદ રાખજો. બરાબર છે? કે એક્સરસાઇઝ 3 માં તો આ 40 નંબરના ક્વેશ્ચન પ્રમાણે કહી શકાય. તો ફરીથી એક રકમ સાંભળો. એક ઇલેક્ટ્રોનને 4 × 10⁷ શબ્દ સાંભળજો. એક ઇલેક્ટ્રોનને 4 × 10⁷ વોલ્ટ પર મીટર પર સેકન્ડના વેગથી, એટલે વેગ આપેલો છે એટલે હું અહીંયા લખું છું વેગ. કોણ આપેલો છે? ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનને આટલા વેગથી 3200 વોલ્ટ પર મીટર, એટલે વિદ્યુત ક્ષેત્ર તમને કેટલું આપ્યું છે? 3200 વોલ્ટ પર મીટર. વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાની લંબ દિશામાં, એટલે જુઓ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા ક્યાં છે? y. તો એનાથી લંબ દિશામાં એટલે આખો તમારો રકમનો ડેટા એને ભેગો કરી દીધો. તો તીવ્રતા તમે વિદ્યુત ક્ષેત્ર ગમે તે દિશામાં રાખો, વિદ્યુત ક્ષેત્ર x દિશામાં રાખો અને y દિશામાંથી વિદ્યુતભારને એન્ટ્રી કરાવો. આ સૂત્ર લાગે?
લંબ રૂપે દાખલ થવું જોઈએ. તો એણે એમ કીધું છે કે તીવ્રતાની લંબ દિશામાં 0.10 મીટર અંતર કાપે છે. તીવ્રતાના લંબ દિશામાં એટલે કોણ કહી શકાય? x. તીવ્રતાના લંબ દિશામાં કેટલું અંતર કાપે છે? તો 0.10 મીટર એટલે x આપેલો છે. તો તેના પથમાં વિચલન કેટલું થશે? તમે યાદ કરો કે 0 ડિગ્રી કે 180 ડિગ્રીએ ફેંકો તો વિચલન કેટલું? તો x બરાબર 0, કારણ કે જે માર્ગે ગતિ કરે છે એના એ જ માર્ગે ગતિ કરવાનું છે. તો વિચલન 0 એટલે y 0 એટલે x 0. અહીંયા તમારે શું કહી શકાય છે? તો વિચલન કેટલું થાય છે? y. x જેટલું અંતર કાપો ત્યારે વિચલન કેટલું છે? y. આ x આટલા સુધી કરી દો તો y આટલો જ આવે. આટલા સુધી x લાવો તો આટલો જ y આવે. એટલે જે પ્રમાણે x છે એને અનુરૂપ y છે. આ ખાસ યાદ રાખજો. તો હવે તમે એમાં જુઓ વિચલન કેટલું? તો y ને સૂત્રનો કરતા બનાવ્યો. તો જરાક જુઓ 1/2 એ તો આપેલા છે. q એટલે કોણ આપેલો હતો? ઇલેક્ટ્રોન. આ 40મા ક્વેશ્ચનમાં વિદ્યુત ક્ષેત્ર E તો એ પણ આપેલું છે, વેગ પણ આપેલો છે, તો એ v પણ આપેલું છે, x અંતર પણ તમને આપેલું છે અને ઇલેક્ટ્રોનનું દળ તમને ખબર છે. તો આ રીતે તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. બરાબર? તો આ પ્રકારનો ક્વેશ્ચન છે કે જે તમારે સોલ્વ કરવાનું છે. તમને મળીને આનંદ થયો? બરાબર? તો મળીએ.